કે હે મારી વસ્તી આ જળથી ઝીણા ને પાણીથી પાતળા થઈ જાવ અને જો મનની માંગણીઓ પૂરી ન પાડી દો તો જગતની માલિકો મને બાપા મોહનની દેવીને મને વડી દી હોત ને ખોટ લાગી જાય મારી વસિયારા આહુડા પડવા દીધી કે જગતની માલિકો દીકરા દુઃખ પડે વેરા પડે આપણી માલિકો વાણી ધરતીની માલિકો કોઈ ધણી ન થાય ને તેથી મને દીકરા મને બાપા મોહનીની દેવીને ટપોરો મારજે અને જો હાકલે હોકારો ન કરું તો જગતની માલિકો મને સનોરાની હોત ને ખોટ લાગી જાય ઢાકા ફૂલ ને ઢાકા બહુડા જો રેઠાવે લો તો મને સોનુલાની બી હોત ને ખોટ લાગે બાપ રવિ બુઆ પૂછો ગુરુ તમે પૂછો પૂછો માતાને પૂછો પૂછો માતાને પૂછો તારો સમય તારો ટેમ આવ્યો જોજે મળ્યો આપણે તો ગમે યાર નહીં વાત પૂછો માતાને મારી મોઘામલી તન મનાવ આજ મારા બાપ મોહનિયાનું જહાલ માન્યું છે જોજો વિશ્વાસીને વેરતીની માં એ જગતની માલિકો દીકરા બોલનો તોલ ન કરાવું તો જગતની માલિકો મને બાપા મોહનની દેવીને મને વડી વિહીરીને ખોટ લાગી જાય બાપ કરતો હતો તો પેલા બીજા 50 બે એ વસ્તુ બાપા હાથ ની માતા આવી ને જવાબ તો પેલા ધૂણે હા અને નવા ખોરી માતા આવે ને બાપા હાડા તંદી કાંડે થી કરે ને હો દેવી આને પૂછો ને આને ભાઈ છે હા એ કામ માતાનું કામ કરતો બધું ઢૂંઢતો બધે પૂછો એને આને ભાઈ છે ઓલા બે છોકરા રહ્યા ને એને પહેરે લ્યો પછી નો આવે તો છે એટલે બાપાને કહો ને તો કિલો પકડે તો હા એટલે કિલાની વાત કરું બાપાને કિલો બરોબર કોઈ વાંધો હે એમ પછી વાત છે બાકી ઈ આવશે દર્શનની બાપા કઈ વાંધો આ તો જે જ બાપા ના ઈ કઈ કોઈ વાંધો નથી તમને આપણે ખીચડીમાં ઘી હે ભાઈ હા બાકી કોઈ વાંધો નથી બરાબર લાંબુ કરશે અડધ્યાની લાંબુ આપ ચાર ભાઈ જ જો આડે ઈ કોઈ વાંધો નથી કાયમાં તો કિલો પહેલા ઓલો છે અમે કાયમાં તો તો મોટી વાત કરું હા કાયમ મારું કેમ નહીં થાય હા તો માતા મારો રૂઠડો રામ તન મના
નામ મારું કાશીનું યણતી રાત જગતની માલિકો ભાઈ તો દીધે કરશી કદમ ને દીદી મારા બાપુજીના દીકરા એટલું બોલે જો દીકરાની વહુ બોલે કે ડોહાને મનમાં મૂક્યા હોય તો તમારા ઘરમાં રહેવું છે નકર રહેવું નથી અને એ દીકરા ડોહાને દોરીને હાલી નીકળ્યા કે બાપા આ બાવરના સાહેબ હો અમે શિકાર કરી આવ્યા અગર વનની માલિકો ડોહાને મૂકીને હાલતા થાય ઈ આંખમાં દીકરા પાસા નો આવે અને એ ડોહાના આંખની માલિકો રાહુડા પડે જ્યાં પાણીની ભંગલી જ્યાં મોઢે માટે મોઢામાં ધોડાવ્યો કે આજા ભાઈ બેટા એનું આહુડું નથી મારા દીકરા મને મેલીને વિયા કે એનું આહુડું નથી પણ આજ મને મન વગડે મને કમોતે મારવા બેઠી મારા બાપની દેવી મારી વિહીરી ખૂટી ગઈ બાપ દીકરા ખૂટા પર તારા બાપની દેવી વિહીરી નથી ખૂટી ગઈ બાપ ડોહાને દોરી હાલી નીકળી કે ના વડવાની કમાયું પડી હોય કે જેના વડવાની કમાઈ પડી હોય જેના બાપની દેવી જેના કડે કાઢે હોય ઈ દેવી આવીને વાતો માટે કે ખમા ખમા મારી નાથ આ તો ખોટું ખોટું છટકું રાઉન્ડ થતું જગતની માલિકો મને વિહતને ખોટ લાગે બાપ અને હાડા તંતીની માલિકો દીકરા તો એનો હગત નો લઈ લો તો મને બાપા મોહનિયાની દેવીના કોટ લાગે હો મારી ઉસિયાના જો હુડા પડવા દેતી હતી મને ભાવ પરનો ઈ મને નવરંગો વાલો મરી ના કે દીકરા કદાચ આ ટીમા માથે જો 52 ગજનો નેજો નો છોડાવું તો મને બાબા મોહનિયાની દેવીને મને વિહરીના ખોટ લાગે હા લૂંટીને વિયા ગયા આ સનુરા પરિવારે કોઈ દીકરીના દાયજાન દઈ દીધી હા ખાબા ધાન ને હોય તો ક્યાંક મારી વિહોત ને અડાને દઈ દીધી નકર ભલા માણા જેના ઘરે કાંડે વિહરી હોય અને ખમા નો કહે તો મારો બાપ મોહનિયાની દેવી નો કહેવા હો
મન હાથે બરે આ મોહટા લઈશને તમારી વસ્તીને કોક ભૂતળા ભરખીને ખાઈને વિયા જવાના અરે પેલા તારી વસ્તીને ખમા કેવી પડે ખમા કેવી પડે ખમા મારી વસ્તીને ખમા કેવી પડે પછી નાયત માંગે ખમા કેવી પડે ખમા મારી વસ્તી મને પંખીડા ઈ મને બોવાલા મારી ગંગા આ મારી ગંગા જોઉં મારી નેવાનું જોઉં ને મને દેવીને હરખ આવે મને ફૂંડા વરે મારી નાથો આ તો તાર પ્રેમે અને જો પૂરે પૂરે જો મારી વસ્તીની ખબરો લેતા પાછી પડો તો મને બાબા મોહનિયાની દેવીને મને ખોટ લાગે હા તારે તો તને ઉપરો આવો તો તને વેર આવી જાય મળે આજે તારી વસ્તી કેમ ભેગું કર્યું તને વિરોધને ખબર છે મળી જોજે હો તમે નિરાશ રાખો ભાઈ તમે શાંતિ રાખો બધા બંધ થઈ જાઓ અત્યારે તો મારી દેવી તને ઉપરો આવું જોઈએ કે વડી દેવી હોત જગત મેલ છે મળી